માત્ર 21 બેઠક પર ચૂંટણી લડી અને 7 બેઠક કબજે કરી। જી હા, અમે વાત કરી રહ્યા છીએ અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમની। જે રીતે સુરતમાં આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ પર ઝાડુ ફેરવી દીધું, તે જ રીતે અમદાવાદમાં એઆઈએમઆઈએમએ કોંગ્રેસના ગઢમાં ગાબડું પાડ્યું। આ દ્રશ્યો છે ઓવૈસીના પક્ષ એઆઈએમઆઈએમના અમદાવાદમાં જીત બાદના। કોંગ્રેસના સતત ધોવાણના કારણે લઘુમતીઓએ આ વખતે તેમનો મૂડ બદલ્યો। લઘુમતીઓ ભાજપ તરફી બને તેવી શક્યતા નહીવત છે, પરંતુ તેમની સામે આ વખતે કોંગ્રેસ ઉપરાંત અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમ પણ હતી, અને માટે જ કોંગ્રેસને જાકારો આપીને અમદાવાદમાં એઆઈએમઆઈએમ પાર્ટીને 7 બેઠકો તેની જનતાએ આપી। ખાડિયામાં એઆઈએમઆઈએમના કારણે જ ભાજપ હારતા બચ્યું છે। જે રીતે સંવેદનશીલ મુદ્દા ઉઠાવીને ભાજપ બહુમતી સમાજને પડખે રાખે છે, તે રીતે ઓવૈસી લઘુમતીઓને આકર્ષી શકે છે। અત્યાર સુધી લઘુમતીઓની વોટ બેંક કોંગ્રેસનો આખરી કિલ્લો હતો, અને તે પણ હવે ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમના કારણે તૂટી ગયો। અમદાવાદમાં એઆઈએમઆઈએમએ 21 બેઠક પર પોતાના ઉમેદવાર ઊભા રાખ્યા હતા, જે પૈકી શહેરના જમાલપુરમાં ઓવૈસીની પાર્ટીએ 4 બેઠકો પર જીત હાંસલ કરી। આ રીતે જમાલપુરમાં કોંગ્રેસની આખી પેનલના સુપડા સાફ થયા। આ ઉપરાંત મક્તમપુરા વોર્ડમાં 3 બેઠકો કોંગ્રેસ પાસેથી આંચકી લીધી। મક્તમપુરામાં ગુજરાત કોંગ્રેસના માઇનોરિટી ડિપાર્ટમેન્ટના ચેરમેન વઝીર ખાન પઠાણ પોતાના દીકરાને પણ પોતાના ઘર આંગણે જીતાડી ન શક્યા। મક્તમપુરામાં કોંગ્રેસને માંડ સમ ખાવા પૂરતી 1 બેઠક મળી। બહેરામપુરામાં પણ એઆઈએમઆઈએમના 2 ઉમેદવાર નજીવા મતથી હાર્યા। આ સિવાય બાકીના વોર્ડમાં એઆઈએમઆઈએમને સફળતા નથી મળી। ઓવૈસીની પાર્ટીને અમદાવાદમાં જીત ન મળે તે માટે કોંગ્રેસના નેતાઓએ ખૂબ મહેનત કરી, પરંતુ આ નવી પાર્ટીને મતદારોએ 2 વોર્ડમાં 7 બેઠકો અપાવી છે। લઘુમતીઓને કોંગ્રેસની વોટ બેંક ગણાતી હતી, પરંતુ આ વખતે લઘુમતીઓએ કોંગ્રેસને ઝટકો આપ્યો છે અને કોંગ્રેસને 7 બેઠક ગુમાવવાનો વારો આવ્યો છે। જો આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં। સાથે જ અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત તકને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। નમસ્કાર।